હલો ફ્રેન્ડ્સ, જો ઉનાળામાં તમારી પાસે કોઈ શાક ના હોય અને બપોરે અથવા સાંજે રોટલી વધી હોય તો તમે એનો ઉપયોગ કરી અને આવી રેસીપી બનાવશો તો બધા પેટ ભરીને ખાશે અને એની સાથે કંઈ જ તમારે બનાવવાની જરૂર નહીં પડે। બપોરની વધેલી માત્ર 3 રોટલીમાંથી આખા ઘર માટે સાંજે ડિનર બની જશે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। હલો ફ્રેન્ડ્સ, દીપાલી ડિશીસમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું તો વધેલી રોટલીમાંથી નવો નાસ્તો બનાવવા માટે મેં અહીં બપોરની વધેલી 2 રોટલી લીધી છે। તમારી પાસે જેટલી રોટલી હોય એનો ઉપયોગ કરી અને આ નાસ્તો બનાવી શકો છો। બપોરની વધેલી રોટલીનો સાંજે અને સાંજની વધેલી રોટલીનો બીજે દિવસે સવારે આ નાસ્તો બનાવી શકો છો। પણ જો એનાથી વધુ ટાઈમ રોટલી પડી હોય તો ગરમીમાં એનો ઉપયોગ ના કરવો। તો હવે આ રીતે રોટલીનો રોલ વાળી અને કાતરની મદદથી આપણે નાના નાના કટ લગાડી લઈશું, એટલે કે એના પીસ કરી લઈશું। જેટલી રોટલી વધી હોય એનો આ રીતે રોલ વાળી અને નાના નાના પીસ કરી લેવાના છે। આ વધેલી રોટલીમાંથી આપણે વઘાર્યું, છાસ્યું કે પછી એના ઢોકળા પણ બનાવી શકીએ છીએ। એ બધાની રેસીપી મારા ચેનલમાં મેં અપલોડ કરેલી છે। તો જો તમે ચેનલમાં નવા હોય અને પહેલીવાર વિઝિટ કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે મારી આવી જ નવી રેસીપીની તમને નોટિફિકેશન મળતી રહે। તો અહીં બંને રોટલીના મેં આ રીતે કટ કરી લીધા છે। હવે આ રોટલીના ટુકડાને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું। આપણે આ રીતે નાના ટુકડા કર્યા છે માટે એ ઝડપથી ગ્રાઇન્ડ થઈ જશે। હવે આપણે એકલી રોટલીને ગ્રાઇન્ડ નથી કરવાની। હવે એમાં 1 કપ જેટલી આપણે ઘાટી છાશ લેવાની છે। થોડીક ઘાટી અને ખાટી હોય એવી છાશનો ઉપયોગ કરવાનો છે। અહીં તમે છાશને બદલે અડધો કપ જેટલું દહીં પણ એડ કરી અને ગ્રાઇન્ડ કરી શકો છો। હવે રોટલી અને છાશને મિક્સર ચલાવી અને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું, એટલે રોટલીનો પાવડર થઈ અને છાશમાં એકદમ ઘાટું મિક્સર તૈયાર થઈ જશે। હવે આ મિક્સરને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું। ચમચીની મદદથી આ રીતે મિક્સર જારમાંથી બધું જ મિક્સર બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું। હવે જે આપણે કપના માપથી છાશ લીધી હતી એ જ કપના માપથી અહીં આપણે સૂજી લેવાની છે। જે આપણે ઇડલી અને ઢોકળા બનાવવા માટે સૂજીનો ઉપયોગ કરીએ છીએ એ સૂજી લેવાની છે। આ સૂજીને છાશ અને રોટલીના પાવડરમાં મિક્સ કરી દેવાનું છે। પહેલાં આપણે આ સૂજીને છાશ સાથે એમણે મિક્સ કરી દઈશું, ત્યારબાદ જરૂર પડે એ મુજબ પાણી એડ કરતા જઈ અને આપણે ઇડલી ઢોકળા જેવું બેટર તૈયાર કરવાનું છે। તો જે મિક્સર જારમાં મેં રોટલી અને છાશને ગ્રાઇન્ડ કર્યું હતું એમાં જ પાણી લઈ થોડું થોડું એડ કરતા જઈ ચમચીની મદદથી ચલાવતા જઈ અને આપણે સરસ બેટર તૈયાર કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે આવી કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે। હવે આ બેટરને રેસ્ટ કરવા માટે આપણે 5 થી 10 મિનિટ માટે ઢાંકી અને સાઈડમાં રાખી દઈશું। બેટર આપણું રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે બાકીના શાકભાજીને કટ કરી લઈએ। તો આ રેસીપી બનાવવા માટે થોડા શાકભાજી મારા ફ્રીજમાં પડ્યા હતા, એનો ઉપયોગ કરીને આપણે આજે સરસ એક નવો નાસ્તો બનાવીશું। તો આ બધા જ શાકભાજીને ઝીણા કટ કરી લીધા છે અથવા ચોપરની મદદથી ચોપ કરી લેવાના છે। હવે જે આપણે રોટલી, છાશ અને પાણીનું મિક્સર સાઈડમાં રેસ્ટ કરવા માટે રાખ્યું હતું એને એકવાર ચલાવી લઈશું। જો વધારે ઘાટું લાગતું હોય તો તમે એમાં થોડું પાણી એડ કરી અને એને ઢોકળા હાંડવાના બેટર જેવું તૈયાર કરી શકો છો। હવે મેં એક દૂધીના કટકાને છાલ ઉતારી અને ગ્રેટ કરી લીધું હતું, સાથે એક મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપરમાં ચોપ કરી હતી અને કોબીને પણ ચોપ કરી હતી। એક મીડિયમ સાઇઝના કેપ્સિકમને પણ ચોપ કરી લીધું હતું। આ સિવાય તમારી પાસે જો ગાજર હોય તો એ પણ આમાં ચોપ કરી અને એડ કરી શકો છો। હવે 1/4 કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું। હવે આ બધા જ સમારેલા શાકભાજીને અને બેટરને સારી રીતે એકવાર મિક્સ કરી દઈશું। જો એક પણ શાકભાજી ઘરમાં ના હોય તો માત્ર સમારેલી ડુંગળી એડ કરી અને તમે આ રેસીપી બનાવી શકો છો। પણ જો થોડા થોડા શાકભાજી પડ્યા હોય તો એને આ રીતે સમારીને એડ કરી દેવા, એટલે આ નાસ્તો વધારે હેલ્ધી બની જશે।
તો અહીં બધું જ શાકભાજી મિક્સ કરતાં બેટર થોડું જાડું થઈ ગયું છે, તો અત્યારે થોડું વધારે પાણી એડ કરી અને થોડું એને પતલું કરી લઈશું. આપણે આમાં સૂજી એડ કરી છે એટલે એ પાણીને વધારે એબ્ઝોર્બ કરી અને ફૂલી જશે અને બેટર થોડું ઘટ થઈ જશે. તો આ રીતે એની કન્સિસ્ટન્સી સેટ કરી લેવાની છે. તો હવે આપણે આ બેટરમાં મસાલા એડ કરીશું. તો સૌપ્રથમ સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. સાથે જ અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. આમાં આપણે ખાટી છાશ એડ કરી છે માટે 1 ચમચી જેટલું સુગર એડ કરી દઈશું. હવે તીખી મરચી અને આદુને ગ્રેટ કરી અને એડ કરી દઈશું એટલે એનો ટેસ્ટ એકદમ સરસ આવે. હવે આ બધા જ મસાલાને બેટરમાં સારી રીતે મિક્સ કરી દઈશું. નવી ગુજરાતી અને કાઠિયાવાડી રેસીપી જોવા અને શીખવા માટે મારી ચેનલ DIY એવરીથિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકોનમાં ઓલ નોટિફિકેશન પર ક્લિક કરો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો હવે બધા જ મસાલા મિક્સ કરી અને આપણું સરસ બેટર તૈયાર થઈ ગયું છે. હળદર એડ કરવાથી એનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. હવે આ બેટરને ફ્લફી બનાવવા માટે એક જે ઈનોનું સેશે આવે છે આખું એને એમાં એડ કરી દઈશું અને એને એક્ટિવેટ કરવા માટે 1 ચમચી જેટલું પાણી ઉપરથી ઈનો ઉપર નાખી દઈશું અને ત્યારબાદ ચમચીની મદદથી ઈનોને સારી રીતે બેટરમાં મિક્સ કરી દઈશું. અહીં મેં ઈનો બેટરમાં એડ કર્યો એ પહેલાં જ એક નોનસ્ટિક પેનને ગેસ ઉપર ગરમ થવા માટે રાખી દીધી હતી. અહીં જ્યારે તમારે હાંડવો બનાવવો હોય એ પહેલાં જ ઈનોને બેટરમાં એડ કરવાનું છે. તો હવે આપણું બેટર હાંડવો બનાવવા માટે રેડી થઈ ગયું છે. તો હવે પેન પણ ગરમ થઈ ગઈ છે. તો એમાં 2 ચમચી જેટલા તેલને ગરમ કરવા માટે રાખી દઈશું અને એને આ રીતે પેનમાં સ્પ્રેડ કરી દઈશું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી જેટલી આખી રાઈ એડ કરીશું અને રાઈ ક્રેકલ થઈ જાય ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. હવે આપણે આ વધેલી રોટલીના હાંડવાને ઓથેન્ટિક હાંડવાનો ટેસ્ટ આપવા માટે 1 ચમચી જેટલા આખા ધાણા એડ કરી દઈશું. ત્યારબાદ 1 ચમચી જેટલો સફેદ તલ એડ કરીશું અને ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું. અહીં તમારે આ બધી વસ્તુ એડ કરતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. સાથે જ થોડા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. હવે આપણા બેટરને એક વખત મિક્સ કરી અને ચમચાની મદદથી 2 ચમચા જેટલું બેટર પેનમાં એડ કરી દઈશું અને એને ચમચાની મદદથી સ્પ્રેડ કરી દઈશું. તમારે જે સાઇઝનો એટલે જેટલી થિકનેસવાળો હાંડવો બનાવવો હોય એટલું બેટરને પેનમાં એડ કરવાનું છે. હવે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને પેનને ઢાંકીને 3 થી 4 મિનિટ માટે કૂક થવા દઈશું. હવે સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર લગભગ 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણો હાંડવો ઉપરથી ડ્રાય થઈ ગયો છે. તો તાવીથાની મદદથી આ રીતે આપણે એને પલટાવી લઈશું અને જો જરૂર પડે તો તમે સાઈડમાં વધારે તેલ એડ કરી શકો છો. અહીં મને તેલ એડ કરવાની જરૂર નથી લાગતી એટલે બીજી બાજુ પણ આપણે એને 2 મિનિટ માટે કૂક થવા દઈશું અને ત્યારબાદ આપણે એને અલગ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને આ જ રીતે બાકીના બેટરમાંથી પણ આપણે હાંડવો બનાવી લઈશું. હાંડવો થોડો એવો ઠંડો થાય ત્યારબાદ એમાં કટ લગાવી અને ગ્રીન ચટણી સાથે કે કેચઅપ સાથે એને સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમે એકવાર આ હાંડવો ખાશો એટલે જે દાળ ચોખાનો હાંડવો આવે છે એને ભૂલી જ જશો. તો એકવાર વધેલી રોટલીનો આવો હાંડવો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારા રિવ્યૂ મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો.